ફરસાણની દુકાને મળે તેવા ચાઇનીઝ પટ્ટી સમોસા બનાવવા માટે આપણે સૌપ્રથમ સ્લરી બનાવી લઈશું મેંદાની. તો અહીં 2 ટેબલસ્પૂન જેટલો મેંદો લીધો છે. થોડું પાણી નાખીને આપણે મીડિયમ થિકનેસની સ્લરી બનાવી લઈશું, જેને આપણે લઈ પણ કહીએ છીએ. તો આવી રીતે કન્ટિન્યુ ચલાવતા રહીશું જેથી એનામાં એક પણ ગાંઠાઓ ન પડે. આ લઈ કે સ્લરી છે બહુ ના તો જાડી હોવી જોઈએ ના તો બહુ પાતળી હોવી જોઈએ. તો અહીં તમે જોઈ શકો છો આવી કન્સિસ્ટન્સીની આપણે સ્લરી બનાવવાની છે. હવે આને આપણે મૂકી દઈશું સાઈડમાં. હવે એક બાઉલની અંદર આપણે 1 કપ જેટલો મેંદો લીધો છે. તો 250 mlનો મેઝરિંગ કપ છે એની મદદથી લીધું છે, જેની અંદર 3/4 ટીસ્પૂન જેટલું મીઠું નાખી અથવા તો સ્વાદ અનુસાર મીઠું નાખીને આપણે મિક્સ કરી લઈશું. થોડું પાણી નાખતા જઈશું અને ના તો બહુ કઠણ ના તો બહુ નરમ એવો આપણે લોટ તૈયાર કરવાનો છે. તો અહીં આપણે પૂરીના લોટથી થોડો નરમ અને રોટલીના લોટથી થોડો કઠણ એવો લોટ તૈયાર કરવાનો છે. લોટને આપણે સારી રીતે મસળી લઈશું અને હવે આ લોટને આપણે રેસ્ટ માટે મૂકી દઈશું સાઈડમાં. ત્યાં સુધી આપણે સ્ટફિંગની તૈયારી કરી લઈએ. તો આને આપણે ઢાંકીને સાઈડમાં મૂકી દઈશું. હવે સ્ટફિંગ માટે મેં 1 કપ જેટલી કોબી લીધી છે. તો કોબીને આપણે જુલિયન કટ એટલે કે લાંબા કટ કરવાના છે. તો એ જુલિયન કટ ઇઝીલી કટ કરી શકાય એ માટે મેં ખમણી લઈ લીધી છે અને ખમણીની મદદથી આવી રીતે આપણે એના લચ્છાઓ પાડી લેશું, એટલે કે જુલિયન કટમાં કટ કરી લેશું. આવી રીતે કોબી ખમણીને લેવાથી કોબીનો ક્રંચ પણ સારો લાગે છે અને ફટાફટ એ ચડી પણ જાય છે. તો આવી રીતે આપણે 1 કપ જેટલી કોબીને છીણી લીધી છે. તો અહીં બાકીના જે મેં વેજીટેબલ્સ લીધા છે એ હું તમને બતાવી દઉં. તો અહીં ઝીણું સમારેલું લસણ છે, ઝીણું સમારેલું આદું છે જેને મેં ચોપરમાં ચોપ કરી લીધા હતા, જુલિયન કટ કરેલું 1/2 કપ જેટલું કેપ્સિકમ છે, 1 કપ જેટલી કોબી છે, ઝીણું સમારેલું ગાજર છે 1/2 કપ જેટલું અને 1/2 કપ જેટલું આપણે ફણસી લીધી છે. તમે ઈચ્છો તો અહીં બાફેલા મકાઈનો પણ ઉપયોગ કરી શકો છો. તીખાસ માટે મેં 3 લીલા મરચાં લીધા છે જેને પણ ઝીણા સમારી લીધા હતા. તો હવે આ સ્ટફિંગ માટે આપણે કઢાઈમાં 3 ટેબલસ્પૂન જેટલું તેલ લઈ લીધું છે. તો ચાઇનીઝ કુકિંગ છે હાઈ ફ્લેમ ઉપર જ કરવામાં આવે છે. તો તેલને સારું એવું ગરમ કરી લીધું છે, જેની અંદર 1 ટેબલસ્પૂન જેટલું લસણ, 1/2 ટેબલસ્પૂન જેટલું આદું અને 3 લીલા મરચાં જે સમારીને નાખ્યા હતા એ નાખી દઈશું અને હાઈ ફ્લેમ ઉપર જ આને આપણે સોતે કરવાનું છે. તો એ તમે જોઈ શકો છો સેજ કલર બદલાઈ ચૂક્યો છે. આને સાતળતા એકદમ બ્રાઉન રંગનું નથી કરવાનો, એ વાતનું ધ્યાન રાખજો. હવે આનામાં પહેલાં આપણે ફણસી નાખીશું અને ત્યારબાદ ગાજર નાખીશું, કારણ કે આ બે એવા શાકભાજી છે જેને થોડીક પાકતા વાર લાગે છે. તો તમારે અહીં પહેલાં કોબી નથી નાખવાની, આવી રીતે ગાજર અને ફણસી નાખી દઈશું. હાઈ ફ્લેમ ઉપર જ આ બંને વસ્તુઓને આપણે સોતે કરવાના છે. ચાઇનીઝ કુકિંગ જ્યારે પણ કરતા હો ત્યારે એનામાં શાકભાજીનો ક્રંચ મેન્ટેન થવો જરૂરી છે. એ માટે કરીને આપણે અહીં અત્યારે મીઠું ઉમેરવાનું નથી. જો મીઠું ઉમેરશો તો શાકભાજી પોતાનું પાણી છોડવા માંડશે અને જેના કારણે જે શાકભાજી છે સોફ્ટ થઈ જાય છે, જે ખાવામાં બિલકુલ પણ સારા નથી લાગતા. ઘણા લોકો શાકભાજીમાં મીઠું દઈ એનું પાણી કાઢીને આવી રીતે બી સમોસા બનાવતા હોય છે, પણ એના કારણે શાકભાજી સોફ્ટ થઈ જાય છે, જેના કારણે સમોસા ખાતી વખતે બિલકુલ પણ સારું નથી લાગતું. અહીં તમે જોઈ શકો છો મને આને સાતળતા 2 મિનિટ જેટલો સમય થઈ ચૂક્યો છે અને હાઈ ફ્લેમ ઉપર આપણે તેલમાં આને સાતળ્યા છે. તો કલર પર તમે જોઈ શકો છો ક્રંચ મેન્ટેન રહ્યો છે, ક્રંચ બિલકુલ પણ જતો નથી રહ્યો. હવે આ સમયે કેપ્સિકમ અને કોબી પણ નાખી દેશું અને એને કન્ટિન્યુ ચલાવતા રહીશું. તો ચાઇનીઝ કુકિંગ હાઈ ફ્લેમ ઉપર જ કરવામાં આવે છે. જો તમારા પાસે આયરનની કઢાઈ હોય તો એમાં કરજો, એમાં સ્વાદ ખૂબ જ સરસ આવે છે. હવે અહીં જ્યાં સુધી કેપ્સિકમ છે થોડા સોફ્ટ ન થઈ જાય, એટલે કે એની કચાશ જ્યાં સુધી દૂર ન થઈ જાય ત્યાં સુધી પકવીશું. પણ ધ્યાન રાખજો શાકભાજીને ઘડાવવાના નથી. અહીં તમે જોઈ શકો છો આપણે શ્રેડ કરીને કોબી લીધી છે તો એ ધીરે ધીરે શ્રિંક થતી જાય છે. તો જેટલી ક્વોન્ટિટીમાં આપણે શાકભાજી લીધા હતા એના કરતાં એ ધીમે ધીમે ઓછા થતા જાય છે. તો આવી રીતે આપણે કન્ટિન્યુ હાઈ ફ્લેમ ઉપર એને ચલાવવાનું છે. તો અહીં તમે જોઈ શકો છો શાકભાજીનો ક્રંચ મેન્ટેન છે પણ એની કચાશ દૂર થઈ ચૂકી છે. તો હવે આ સમયે સ્વાદ અનુસાર મીઠું નાખીશું. મીઠું નાખતી વખતે ધ્યાન રાખજો, કારણ કે આગળ આપણે સોસીસનો પણ ઉપયોગ કરવાના છે જેમાં મીઠાનું પ્રમાણ હોય છે. સ્વાદ વધારવા માટે આપણે 1/2 ટીસ્પૂન જેટલો મરીનો પાવડર નાખ્યો છે અને સારી રીતે મિક્સ કરી લીધું છે. ત્યારબાદ હવે આની અંદર આપણે બધા સોસીસ નાખીશું. તો 2 ટેબલસ્પૂન જેટલી આપણે શેઝવાન ચટણી નાખીશું. ત્યારબાદ 1 ટેબલસ્પૂન જેટલો આપણે રેડ ચીલી સોસ નાખીશું. 1 ટીસ્પૂન જેટલું આપણે વિનેગર નાખીશું. 1 ટીસ્પૂન જેટલો આપણે સોયા સોસ નાખીશું અને 2 ટેબલસ્પૂન જેટલું આપણે ટોમેટો કેચઅપ નાખીશું અને બધી વસ્તુઓને સારી રીતે મિક્સ કરીને 1 મિનિટ સુધી સાંતળી લેશું. અહીં સોયા સોસનું પ્રમાણ થોડું સાચવીને નાખવાનું, નહીંતર જે વેજીટેબલ્સ છે એ કડવા ટેસ્ટ કરી શકે છે. તો અહીં આપણે બધા શાકભાજીને 1 મિનિટ સુધી સાંતળી લીધા છે. આ આપણું સ્ટફિંગ તૈયાર છે. આ સમયે થોડુંક સ્ટફિંગને ટેસ્ટ કરી લેવું.
તો અહીં આ સમયે મને મરી પાવડર થોડોક ઓછો લાગી રહ્યો હતો એટલે મેં બીજું હાફ ટીસ્પૂન જેટલું નાખ્યું છે. પણ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ આને ઉપર નીચે કરી શકો છો. સારી રીતે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમને બંધ કરીને આ મિશ્રણને આપણે ઠંડુ થવા માટે સાઈડમાં મૂકી દઈશું. હવે અહીં ત્યાં સુધી આપણો ડો પણ સારો એવો રેસ્ટ થઈ ચૂક્યો છે. તો એકવાર સારી રીતે મસળી લઈશું અને આના આપણે 2 ભાગ કરી લઈશું. તો એક ભાગના હું સમોસા પાછળથી બનાવીશ. તો ત્યારે એક લુઓ લઈ લીધો છે જેના મેં 2 ભાગ કરી લીધા છે. મારી પાસે અહીં ઢોસા તવો મોટો છે. જો તમારી પાસે નાનો તવો હોય તો આના 4 લુઆ કરજો, કારણ કે આપણે આની પાતળી રોટલી વણવાની છે. તો 2 લુઆ લઈ લીધા છે. હલકું એવું રોટલીની સાઇઝનું મેં વણી લીધું છે અને આવી રીતે આપણે બીજો લુઓ પણ તૈયાર કરી લઈશું. તો સેજ મેંદામાં ડસ્ટ કરીને આવી રીતે આપણે રોટલીની સાઇઝની 2 રોટલી વણી લઈશું. તો અહીં આપણી બંને રોટલી વણાઈ ચૂકી છે. હવે એના ઉપર આપણે તેલ લગાડીશું. તો બેઝિકલી આપણે જે પડવાળી રોટલી બનાવતા હોઈએ છીએ એવી રીતની આપણે અહીં રોટલી બનાવવાની છે. તો મેં આ સાઇઝની રાખી છે કારણ કે મારી પાસે મોટો તવો છે. તો હવે અડધી ચમચી જેટલું આપણે તેલ બંને ઉપર લગાડીશું, જેથી પાછળથી ખોલતી વખતે આરામથી ખુલી જાય. એટલે તેલ સરખું એવું લગાડવું અને કિનારીઓ પર ખાસ લગાડવાનું, કિનારીઓને છોડવાનું નહીં, કારણ કે આપણે ખોલતી વખતે કિનારીએથી જ ખોલવાનું છે. તો આવી રીતે બંને ઉપર સારી રીતે તેલ લગાડી લીધું છે. હવે એક રોટલીને ફરી પાછું મેંદાની અંદર ડસ્ટ કરી લેશું આવી રીતે ઊંધું કરીને, અને બીજી રોટલીને પણ કરી લેશું. હવે ફરી પાછું થોડુંક મેંદો લઈને આની આપણે મોટી રોટલી વણી લેશું. તો આવી રીતે આપણે ફેરવતા જવાનું છે અને કિનારીએથી બને ત્યાં સુધી આપણે એને પાતળું વણવાનું છે. તો અહીં તમે જોઈ શકો છો મોટી મેં રોટલી વણી લીધી છે. હવે મેંદો છે તે પોતાના શેપમાં પાછો આવી જાય છે. તો આવી રીતે વણતી વખતે એને થોડો ખેંચી લેવાનો છે, પણ રોટલી ફાટી ન જાય એ વાતનું ખાસ ધ્યાન રાખજો. જો તમારી પાસે નાનો તવો હોય તો પ્રિફર કરજો કે લુઆ વધારે કરીને વધારે રોટલી વણવાની. મારી પાસે મોટો હતો એટલે મેં મોટી રોટલી વણી છે. હવે આવી રીતે 2 ભાગ કરીને મેં એને તવા ઉપર નાખી દીધું છે અને કાચું પાકું આપણે એને શેકવાનું છે. પ્રોપર રોટલીની જેમ નથી શેકવાનું. જો તમારે આ કડાકૂટ ન કરવી હોય તો માર્કેટમાં તૈયાર શીટ પણ મળે છે સમોસા પટ્ટીની, તો તમે એ પણ પરચેસ કરી શકો છો. તો અહીં તમે જોઈ શકો છો ઉપરથી થોડાક બબલ્સ આવવા માંડ્યા છે. તો આપણે આને ફ્લિપ કરી દઈશું અને બીજી તરફથી પણ આને આપણે શેકી લેશું. તો આ રીતના શેકવાના છે. ઉપર બહુ ગુલાબી દાણાઓ ના આવે એવું નથી શેકવાનું. તો અહીં તમે જોઈ શકો છો પરફેક્ટ શેકાણી છે. એટલે આ જે રોટલી છે ફૂલવા લાગી છે. ગેસની ફ્લેમ બંધ કરીને નીચે ઉતારી લેશું અને આ બંને રોટલીઓને આપણે ખોલી લેશું. જો તમે એકસાથે ઘણી બધી રોટલી બનાવવાના હો તો આ રોટલી સુકાઈને એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આવી રીતે ફોલ્ડ કરીને એને કેસરોલમાં મૂકી દેવાનો છે, જેથી એ સુકાઈ ન જાય. સુકાઈ જશે તો સમોસા તળતી વખતે ચોટશે નહીં અને ફાટી જશે તેલમાં તળાતી વખતે, તે વાતનું ખાસ ધ્યાન રાખજો. હું અત્યારે બંને રોટલીમાંથી બનાવી રહી છું. તો સાઈડમાંથી આપણે કટ કરી લઈશું અને આવી રીતે લાંબી પટ્ટીઓ કાપી લઈશું. તો એક જ સાઇઝના સમોસા બને એટલે જે પહેલી પટ્ટી કાપી હોય એને જ માપ રાખીને આપણે બીજી પટ્ટીઓ પણ કાપી લઈશું. તો અહીં આવી રીતે મેં બધી પટ્ટીઓ કાપી લીધી છે. હવે આપણે રોટલી ગોળ વણી હતી એટલે જે સાઈડની કોર છે એ આવી રીતની થોડીક જાડી હોય છે. તો એને આપણે કટ કરી લઈશું. આને આપણે ફેંકવાનું નથી અને તમે તળીને ઉપરથી સંચળ અને મરચું નાખીને ખાશો તો એ પણ ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. હવે આ પટ્ટીઓ તૈયાર થઈ ચૂકી છે, તો જેને આપણે કેસરોલમાં મૂકી દઈશું, જેથી ઉપરથી સુકાઈ ન જાય. તો અહીં બધી પટ્ટીઓ મેં તૈયાર કરી લીધી છે. 2 પટ્ટી લીધી છે, જેના ઉપર આવી રીતે નીચેના ભાગ ઉપર સ્લરી લગાડી છે અને બીજી પટ્ટીને આપણે ઉપર મૂકી દઈશું. સ્લરી લગાડ્યા બાદ આવી રીતે એને સારી રીતે દબાવી લેવું, જેથી સ્ટીક થઈ જાય. હવે વચ્ચે આપણે ઠંડુ કરેલું સ્ટફિંગ ભરીશું. તો 1 ચમચી જેટલું સ્ટફિંગ નાખી રહીશું. હવે જે નીચેની પટ્ટી છે એને પહેલાં ફોલ્ડ કરવાની છે. એના ઉપર ફરી પાછું આપણે સ્લરી લગાડીશું અને બાજુની પટ્ટી છે એને આવી રીતે ઉપરથી થોડુંક ખેંચીને આવી રીતે તમે કરશો તો ક્યાંયથી પણ ખૂણામાંથી જગ્યા નહીં રહે. જો જગ્યા રહેશે તો તળતી વખતે એમાં તેલ ભરાશે, જે બિલકુલ પણ સારું નથી લાગતું. ફરી પાછી સ્લરી લગાડી છે અને ફરી પાછું પટ્ટીને ખેંચીને આપણે ચોંટાડી દીધું છે. ફરી પાછી આપણે સ્લરી લગાડી છે અને આ ચોથા ભાગને પણ આવી રીતે ખેંચીને આપણે લગાડી લેશું. તો તમે જોઈ શકો છો ક્યાંયથી પણ જગ્યા નથી રહી આપણી. તમે ઈચ્છો તો આને ત્રિકોણ શેપમાં પણ આપી શકો છો. હવે જે ખૂણાઓ છે એના ઉપર આવી રીતે સ્લરી લગાડી લેવી, જેથી તળતી વખતે એનામાંથી તેલ જાય નહીં અને સમોસા છે તેલવાળા ન બને બહુ. અને આવી રીતે કરવાથી સમોસા ફાટી પણ નથી જતા. તો આવી રીતે મેં અહીં બધા સમોસા તૈયાર કરી લીધા છે. તો 2 રોટલીમાંથી મારા 5 સમોસા તૈયાર થયા છે. હવે તેલ આપણું
ગરમ થઈ ચૂક્યું છે. તો હવે ગેસની ફ્લેમને મીડિયમ રાખીને આપણે બધા સમોસા નાખી દઈશું અને ગોલ્ડન બ્રાઉન રંગના થાય ત્યાં સુધી આપણે એને તળી લેશું. તો સમોસા નાખ્યા બાદ સીધા એને પલટાવવાના નથી, એ વાતનું ખાસ ધ્યાન રાખજો, નહીંતર એ સમોસા છે એ છૂટા પડી જાય છે. થોડાક બબલ્સ ઓછા થાય ત્યારબાદ જ આપણે એને ફ્લિપ કરીશું. તો અહીં તમે જોઈ શકો છો ગોલ્ડન બ્રાઉન રંગના બંને તરફથી આપણે એને તળી લીધા છે અને ક્યાંયથી પણ સમોસા આપણા ખુલેલા નથી. તો આવી રીતે મેં બધા સમોસાને તૈયાર કરી લીધા છે. તો ફ્રેન્ડ્સ, આ સમોસા ખૂબ જ ટેસ્ટી બને છે, જેને મેં મેયોનીઝ અને શેઝવાન ચટણી સાથે સર્વ કર્યા છે. આજની અમારી રેસીપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.